સ્વાગત છે તમારું મારી YouTube ચેનલમાં। આજે આપણે એક નવી રેસીપી શેર કરીશું। રેસીપીનું નામ છે દિલ્હીની મશહૂર શિકંજી। તો આપણે તેની સામગ્રી જોઈ લઈએ। શિકંજી બનાવવા માટે સૌપ્રથમ ખાંડ જોઈશે, એક અડધી વાટકી, લીંબુ 2 મીડિયમ સાઇઝના, સંચે પાવડર 2 ચમચી, તકમરિયાના બી 1 ચમચી અને 1 ગ્લાસ પાણી। તો સૌપ્રથમ અહીં આપણે એક વાટકામાં 3 થી 4 ચમચી પાણી લીધેલું છે। તેમાં અડધી ચમચી તકમરિયાના બીને અંદર એડ કરી અને તેને આવી રીતે હલાવીને થોડી વાર માટે રાખી દેવાના છે। તે થોડી વાર બાદ પોતે ઉપસાઈ આવશે એવી રીતે તેને પલાળી નાખવાના છે। તો અહીં તપેલીમાં 2 ગ્લાસ, પહેલે 1 ગ્લાસ નાખ્યું તો હવે હું બીજો ગ્લાસ નાખું છું। 2 ગ્લાસ પાણી એડ કર્યું છે। ત્યારબાદ તેમાં 3 ચમચી ખાંડ એડ કરીશું, 1 ચમચી સંચે પાવડર એડ કરીશું અને તેને આપણે થોડી વાર માટે હલાવીશું। આ રીતે તેને હલાવ્યા બાદ તેમાં આપણને લીંબુ નીચોવવાનું છે। લીંબુને આ રીતે અંદર નીચોવશું। 2 લીંબુને આની અંદર આપણે નીચોવ્યા છે। ત્યારબાદ ફરી તેને આપણે હલાવીશું। તો હવે તમે જોઈ શકો છો કે બધી ખાંડ ઓગળી ગઈ છે અને તે આ લીંબુ શરબત બનીને તૈયાર થઈ ગયું છે। તો આપણે તેને હવે ગ્લાસમાં સર્વ કરીશું। આપણે જે તકમરિયાના બીને પલાળ્યા હતા તે હવે ઉપસાઈને આ પ્રકારના થઈ ગયા છે, તમે જોઈ શકો છો। તો હવે આપણે ગ્લાસમાં સર્વ કરીએ। તો અહીં ગ્લાસમાં સૌપ્રથમ આપણે 2 ચમચી તકમરિયાના બી એડ કરીશું। તમારે વધુ માત્રા જોઈએ તો તમે 3 ચમચી પણ એડ કરી શકો છો। ત્યારબાદ હવે આપણે તેમાં જે લીંબુ શરબત બનાવ્યું હતું તે એડ કરીશું। તો હવે આમાં લીંબુ શરબત એડ કરી દઈએ અને એક લીંબુનો કટકો આવી રીતે ડેકોરેશન માટે રાખી દઈએ। તો આપણી શિકંજી બનીને તૈયાર થઈ ગઈ છે। તમે પણ ઘરે આ રેસીપી જરૂર એકવાર ટ્રાય કરજો। વિડીયોને લાઈક, શેર એન્ડ કમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો। वो